नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण सात विषय इंग्लिश जे सामाजिक साम्यक मूल्यांकन कसोटी है जुलाई 2021 कुल गुण 50 सरल भाषा की अंदर आ सोल्यूशन जो छू तेनी अंदर से प्रश्न नंबर एक में कहूँ कि नीचे आपेल फकरो वाँची तना आधार प्रश्नों जवाब आपो। अँ सरस मजा एक फकरो आपेलो है, फकरा ने आधार अपने अँ थोड़ा क्वेश्चन लेशू। एम पेलो क्वेश्चन है, वाई वॉज धेर अ लॉट ऑफ नोज। यु आंसर अँ आपेलो है, धेर वॉज ए मेरीज सेरमनी इन द नेबर बॉडी होन सो देर वॉज अ लॉट ऑफ नोज। त्यारबाद बीजो क्वेश्चन आवशे, बीजा प्रश्न में शू कहूँ, वेन डीड सुनील वेकअप, सुनील वेकअप एट 8:30। त्रीजो क्वेश्चन आपेलो छे, वाई डीड सुनील गेट अप क्विकली, तो ईट अँ आट वॉज 8:50 एंड सुनील होपीड टू रीच ऑन टाइम सो सुनील गेट अप द क्विकली। ओके, त्यारबाद चौथो क्वेश्चन आवशे, सुनील टॉक बट इन द मॉर्निंग, तो एनी अंदर शू आवशे, टू टेक अ शो। पांचमो क्वेश्चन आवशे, डीड सुनील रीच ऑन टाइम, नो सुनील रीच ऑन टाइम। अँ से COUDN नोट एट के टूक रूम से नोट आशे। ओके, अँ हम आ प्रश्न नंबर बे। प्रश्न नंबर बे में शू कीधु कि नीचे आपेला वाक्य में खोटा शब्द पर चेको मारो। जो खोटो शब्द पर चेको मरशू एट सेंटन्स से ये साचु बन सी। एम पेलो क्वेश्चन है, यस्टरडे ध, पेलो क्वेश्चन आवशे, यस्टरडे धे डे इज वोज गुड। तो आपणे खबर छे कि आ यस्टरडे एटले गई काले थाय छे, तो गई काले होय त्यारे ते भूतकाळनो ज वात होय छे, तो इज न आवे वोज आवे छे। तो अहींया तमारे शुं करवानुं छे, अहींया उपर इज उपर चेको मारवानुं अने वाक्य लखवानुं, यस्टरडे ध डे वोज गुड। त्यारबाद बीजो क्वेश्चन आवशे, सॉरी आई डोंट यू हेज हेव पेन्सिल कलर। तो कहे कि सॉरी मारी पास नहीं पेन्सिल कलर, तो अँ हेज और हेव ना उपयोग करने है। तो वाक्य पर कई रीते बन से, हेव आवशे के हेज, तो आपणे खबर छे व्याकरण में आपणे सीखी पण गया छे कि हेज क्या वपराय छे ने हेव क्या वपराय छे। तो हेज छे ई ही सी अने इट में वपराय छे, अने हेव छे ए व्यू धे बहुवचन में पण वापरी शकीए छे। तो अँ शू आवशे, हेज उपर चेको मारवो पड़शे, शू काम के अँ वाक्य छे तेनी अंदर हेव आवशे, तो आपणे हेज उपर छेको मारशू। त्यारबाद आवशे त्रीजो क्वेश्चन, वोट हु इज अ व्योर नेम। कोईनु नाम पूछवा माटे हु नो उपयोग न करी शकीए आपणे, आपणे वोट इज अ व्योर नेम कही शकीए कि तारू नाम शू छे। तो अहींया वोट आवशे, तो आपणे हु उपर शू करशू, चेको मारशू। त्यारबाद आवशे प्रश्न नंबर 4, आई केन राइट रॉन्ग ऑन द बोर्ड। तो अहींया आवशे शू आवशे, राइटिंग आवशे, અહીંયા રાઇટિંગ ઉપર ચેકો આવશે, રાઇટ આવશે। ઓકે, આઈ એમ વિલ કુક દાબેલી ટુમેરો, તો અહીંયા અત્યારની વાત નથી કરતી, અહીંયા કોઈ વ્યક્તિનું નામ નથી આપ્યું, કુક કીધું છે પરંતુ નામ નથી, એટલે અહીંયા આઈ એમ ઉપર શું આવશે, ચેકો આવશે, વિલ આવશે કે કદાચ હું ભવિષ્યની અંદર દાળ બેટી ટુમેરો બનાવીશ ગઈ આવતીકાલે। ઓકે, ત્યારબાદ આવશે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા ઘટનાના વિધાનોને યોગ્ય ક્રમમાં ગોઠવીને લખો। અહીંયા ક્રમ છે તે આડા અળવા છે, આપણે ગોઠવીને લખવાના છે। તો પહેલામાં આવશે ત્રીજું, બીજામાં આવશે પહેલું, ત્રીજામાં આવશે પાંચમું, ચોથામાં આવશે બીજું અને ચોથું। અહીંયા તમારે વાક્ય જે આપેલા છે ને એમાંથી ગોતું જવાનું કે ત્રીજું કયું છે, તો પહેલાં આવશે ધ પોલીસ અરેન ધ ડાકુ, તો કે પોલીસ છે એ કોને અરેન્જ એટલે પકડ્યા હતા, તો કે ડાકુને। પછી પેલું વાક્ય આવશે, બિરજુ હેન્ડ પ્લાન્ટ ટીચ ધમ ધ લેસન, એ આવશે, એ રીતે તમારે ગોઠવી અને લખતા જવાના રહેશે। ત્યારબાદ આવશે પ્રશ્ન નંબર 4, કોર્સમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો। અહીંયા હુ, વોટ, વેન, હાઉ મની અને વેર આપેલું છે, તેના દ્વારા આપણે ક્વેશ્ચન લખવાના છે। એમાં આવશે પહેલું વાક્ય, એમાં લખેલું છે અહીંયા કે વોટ
પહેલામાં શું કીધું છે વોટ એક મિનિટ પહેલું વાક્ય અહીંયા આવશે હુથી બનાવવાનું છે હુ એટ સો મની મેંગોઝ ફ્રોમ ધ ફ્લામ યસ્ટરડે બીજું વાક્ય અહીંથી આવશે વોટ ડીડ રાજ એન્ડ રિયા એટ ફ્રોમ ધ ફ્લામ યસ્ટરડે ત્રીજું વાક્ય આવશે વેન ડીડ રાજ એન્ડ રિયા એટ સો મની મેંગોઝ ફ્રોમ ધ ફ્લામ ચોથું વાક્ય આવશે હાઉ મની મેંગોઝ ડીડ રાજ એન્ડ રિયા એટ ફ્રોમ ધ ફ્લામ યસ્ટરડે છેલ્લું વાક્ય આવશે વેર ડીડ રાજ એન્ડ રિયા એટ સો મની મેંગો યસ્ટરડે અહીંયા આપણે શું કર્યું છે કે આ અહીંયા છે આપણને ક્વેશ્ચન આપેલા હતા આન્સર અહીંયા આપેલો છે એના નામ કાઢી અને હુ વોટ વેન હાઉ મની અને વેરથી વાક્ય બનાવેલા છે હવે પછી આપણને આવશે પ્રશ્ન નંબર પાંચમાં શું કહેવામાં આવ્યું કે અવિભાગમાં આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ બી વિભાગમાંથી શોધીને લખો એટલે કે એ વિભાગ આપેલો છે એની સામે બી વિભાગ આપેલો છે તેની અંદરથી આપણને વિરુદ્ધાર્થી શબ્દ શોધી અને જોડકું જોડશું તો પહેલામાં ડે છે તો ડે એટલે દિવસ થાય છે શું થાય છે દિવસ થાય છે તો એની સામે શું આવે તો દિવસ હોય તો એનું વિરુદ્ધાર્થી નાઇટ આવે એટલે ડે એટલે દિવસ નાઇટ એટલે રાત એટલે ઇંગ્લિશમાં લખવાનું છે ડેની સામે આવશે નાઇટ ઓકે ત્યારબાદ ગુડ ગુડ એટલે કે સારું એની સામે શું આવશે તો કે બેડ એટલે ખરાબ તો અહીંયા ગુડ સામે બેડ આવશે ઓકે યુઝિફલ તેને આવશે અનયુઝિફેર હેવી એટલે કે જે વજનવાળું હોય તે હેવી તો એની સામે આવશે નાઇટ ત્યારબાદ આવશે ફર્સ્ટ તેની સામે આવશે લાસ્ટ ફર્સ્ટ એટલે પહેલું લાસ્ટ એટલે કે છેલ્લું હવે આવશે પ્રશ્ન નંબર સિક્સ યા કેમ કે પ્રશ્ન નંબર છ નીચે આપેલા વાક્યોને યોગ્ય વિભાગમાં લખો એટલે કે અહીંયા જે વાક્ય આપેલા છે એના વિભાગમાં લખવાના છે તો એની અંદર શું છે ટુડે એટલે કે આજના દિવસે જે આવે છે વાક્યની અંદર એ લખવાનું યસ્ટરડે એટલે કે ગઈકાલનું અહીંયા જોશું આપણને કે અહીંયા આપણે સેન્ટેન્સ બધા લખાઈ દેવા નથી એટલે શું કરશું અહીંયા આપણે કે જે ટુડે છે ત્યાં ટી લખશું ને યસ્ટરડે છે ત્યાં વાય લખશું તો પહેલું છે રીના ઇઝ અ પ્લેન રીના છે એ દોડે છે તો ટી આવશે ઇટ વોઝ રનિંગ હેવીલી ને વાય આવશે અહીં રીતે આપણે ગોઠવેલા છે કઈ રીતે ક્યાં ક્યાં વાક્ય આપેલા છે પહેલામાં આવશે ટી બીજામાં આવશે વાય ત્રીજામાં આવશે વાય ચોથામાં આવશે વાય પાંચમામાં આવશે વાય છઠ્ઠામાં આવશે ટી સાતમામાં આવશે વાય આઠમામાં આવશે ટી નવમામાં આવશે ટી દસમામાં આવશે ટી અને અગિયારમાં આવશે વાય અહીંયા જે લખેલા છે તો ટી છે એ શું છે ટુડે છે અને વાય છે એ શું છે યસ્ટરડે હવે આવશે પ્રશ્ન નંબર સેવન યાને કે સાત યોગ્ય વાક્યમાં અધૂરો વાક્ય જોડી અને સંવાદ છે યાને કે જે ફકરો છે તે પૂરો કરવાનો છે તો જોશું અહીંયા પહેલામાં શું આવશે તો કે નિશા કહે મમ્મી ખાલી જગ્યા પ્લીઝ કમ હિયર તો અહીંયા શું આવશે નિશા કહે મમ્મી આ પહેલું આવશે વેર આર યુ શું કહે છે નિશા કહે મમ્મી વેર આર યુ પ્લીઝ કમ હિયર મમ્મી કહે યસ નિશા ટેલ મી આ બીજું ટેલ મી વોટ હેપન ત્રીજું મમ્મી કહે યસ નિશા કેન યુ હેલ્પ મી ચોથું નિશા આઈ ફોરગેટ ઇટ રાઇટ માય ડટ્ટી લાસ્ટ વીક એમાં આવશે ઓફકોર્સ ઓકે પાંચમામાં આવશે નિશા વેર વી ઓન લાસ્ટ સન્ડે મમ્મી ત્યાં શું આવશે વી વેર એટ ધ ફ્રોમ ઓકે હવે પછી આવશે પ્રશ્ન નંબર આઠની અંદર એક ટેબલ આપેલું છે ટેબલના આધારે પ્રશ્નોના આન્સર આપવાના છે તો કે ટેબલ શેનું છે તો કે સોમન પાર્ક ફોર્મ પોઈન્ટ એટલે કે એક પાર્ક છે તેનું છે તો તેની સામે કોણ શું વર્ક કરે છે એના નામ આપેલા છે તો એની સાથે આપણે જોડકું જોડવાનું રહેશે તો જોડકું ને એ ક્વેશ્ચનના આન્સર જ આપેલા છે તે જોઈ લેશું આપણને કઈ રીતે શું આવે છે જોઈએ પહેલો ક્વેશ્ચન હુ ઇઝ અહીંયા આપેલું છે એની રંગોલી સ્ટોલ તો કે કોનો છે રંગોલી સ્ટોલ તો અહીંયા લખેલું છે કે રંગોલી સ્ટોલ કોનો છે તો કે મિસિસ રીતાબેન ખેર
ઇન ધ રંગોલી સ્ટોર, એટલે કે રીતાબેન છે એનો ખેર, રીતાબેન છે એનો આ રંગોલી સ્ટોલ બનાવેલો છે સરસ મજાનો. બીજું છે, હાઉ મની સ્ટોલ આર ધેર ઇન સોમ પાર્ક, કેટલા છે ત્યાં? તો કે 3 are 7 સ્ટોલ સોમ પાર્ક, એટલે કે ત્યાં એ પાર્ક છે એની અંદર સ્ટોલ કેટલા છે? તો કે 7, યાને કે 7 છે. ત્રીજો ક્વેશ્ચન આવશે, ઇફ યુ લાઇક ફાસ્ટ વર્ક ધે 20 સ્ટોલ યુ ગો. તો શું કહે છે કે ઇફ વી લાઇક ફાસ્ટ વર્ક ધેન વીલ ગો ટુ રંજીન પાર્ક શોપ, એટલે કે તે દુકાન છે તેને ત્યાં પાર્ક કરેલું કઈ કઈ વસ્તુઓ કોની છે? તો કે રંજીતની છે. કોની છે? રંજીતની. ચોથો ક્વેશ્ચન, 20 એક્ટિવ કેન યુ ડુ એટ સ્ટેલનો. અહીંયા શું કહે છે ચોથા ક્વેશ્ચનની અંદર, કે વી કેન ડુ ક્લીન વર્ક એક્ટિવ સ્ટોલ નંબર 2, કે જે એક્ટિવ એટલે કામ જ્યાં ચાલુ છે વર્ક અત્યારે, તે સ્ટોલ નંબર કેટલામાં છે? તો કે 2. પાંચમો ક્વેશ્ચન, વોટ ઇઝ ધ નેમ ધ પ્લેસ, તો કે જે પાર્ક છે તેનું નામ શું છે? તો આપણે આગળ જોઈ ગયા છે જે ચિત્રને આધારે, કે સોમન પાર્ક ફન પોઈન્ટ, જે પાર્ક છે એનું નામ શું છે? સોમન પાર્ક ફન પોઈન્ટ. ઓકે, હવે પછી આવશે પ્રશ્ન નંબર 9, યાને કે 9. એની અંદર શું કીધું? નીચે આપેલા શબ્દ કોષને ક્રમમાં ગોઠવો, એટલે કે અહીંયા આપણે કકાવારીના ક્રમમાં જે ગોઠવીએ છીએ એ પ્રમાણે અહીં ABCDના ક્રમમાં ગોઠવીશું. તો પહેલું શું આવશે જોયું, પહેલાં કકાવારીના ક્રમમાં જેમ ગુજરાતીમાં ગોઠવીએ છીએ એમ આપણે ઇંગ્લિશમાં કઈ રીતે ગોઠવવાનું? તો કે ABCDના ક્રમમાં. તો પહેલાં શું આવશે? કેક. શું આવશે? કેક. પછી આવશે અહીંયા કેક આવશે, પછી બીજું છે ચોકલેટ આવશે, ત્રીજું ક્લીન આવશે, ચોથું કોકોનેટ આવશે, અને પાંચમું છે ક્યુરી આવશે. ઓકે, આ છે આપણા ABCDના ક્રમ પ્રમાણે ગોઠવવાના શબ્દ. ત્યારબાદ સરસ મજાનો ક્વેશ્ચન છે, કે સરસ મજાનું એક ચિત્ર આપેલું છે, કોર્સમાં આપેલા શબ્દનો ઉપયોગ પણ કરવાનો છે, અને ચિત્ર છે તેનું 5-6 વાક્યમાં વર્ણન કરશું. તો આ ચિત્ર શેનું છે? તો કે ચિત્ર છે ટ્રાફિક પોલીસ છે, અને એક ભાઈ છે તે બાઇક લઈને જઈ રહ્યો છે. અને ચિત્ર ક્યાંનું છે? તો કે એક રસ્તો છે, અને રસ્તા પરથી એક માણસ સહી પસાર થઈ રહ્યો છે, અને ત્યાં એક ટ્રાફિક પોલીસ છે ત્યાં ઊભો છે. હવે તે શું કરે છે, શું વાત કરે છે તે અહીંયા લખેલા છે. તો કે પોલીસમેન, બાઇક, સ્ટોપ, બાય અને વર્લ્ડ, એનામાંથી એટલે વાક્ય બનાવવાના છે. જે શબ્દો આપ્યા છે એટલા જ વાક્ય આપણે બનાવવાના રહેશે. તો પેલું છે, ધ પોલીસમેન ઇઝ સ્ટેન્ડિંગ ઇન ધ પિક્ચર, એટલે કે પોલીસમેન છે એનું અહીંયા જે સ્ટેન્ડિંગ એટલે કે ઊભેલો છે તેનું પિક્ચર, યાને કે ચિત્ર છે. વી કેન સી બ્યુટિફુલ બાઇક ઇન ધીસ પિક્ચર, અને ત્યાં બ્યુટિફુલ યાને કે સુંદર બાઇક એટલે કે જે ગાડી છે એનું પિક્ચર છે. બોય સ્ટોપ ઇન ધ બાઇક એટ પોઈન્ટ, અને બોય જ છે એ ત્યાં, બોય એટલે કે જે છોકરો છે ત્યાં સ્ટોપ થઈ ગયેલો છે એટલે કે ઊભેલો છે. શું લઈને? તો કે બાઇક લઈને. ધ બોય લુક્સ વેન્ટ, અને તે લોકો છે, લોકો એને જોઈ રહ્યા છે. કોને? તો કે જે બોય છે તેને, છોકરાને. ધીસ ઇઝ અ પિક્ચર ધ રોડ, આ ચિત્ર શેનું છે? તો કે આ ચિત્ર શેનું છે? તો કે આ ચિત્ર રોડનું છે, રોડ ઉપર આ ચિત્ર દેખાઈ રહ્યું છે.